નોબલ સ્કૂલ ગ્રુપ એન્ડ વાસુદેવ વિદ્યાલય દ્વારા હું ડાંગર સોનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ફેજ નંબર 82 ઉપર નકામા શબ્દ છેકો અને મોટેથી વાંચો. હવે અહીંયા મેં પેરેગ્રાફ લખેલો છે, તમારે પણ અહીંયા લખેલો છે. હું જે શબ્દ તમે ચેકાવો ત્યાં તમારે પણ ચેકવાનું છે, એટલે મતલબ એના પર લીધો કરી દેવાનો અને પછી એ પેરેગ્રાફ લખવાનો બુકમાં. એક જંગલ હતું, તેમાં એટલે તેની શું આવે, તેમાં એક સસલું રહેતું હતું. તો આપણે આ શબ્દ છે એ ખોટો છે, તેના પર આમ શીખો. એક જંગલ હતું, તેમાં એક સસલું રહેતું હતું. એક દિવસ એક કૂતરો તેની પાછળ પડ્યો. હવે તેના પાછળ શું આવે, એટલે આ છે એ શબ્દ કયો છે, ખોટો. તો આના પર આ રીતના ચેકો મારે, તેની પાછળ પડ્યો. કૂતરાથી બચવા તે ખૂબ દોડ્યું, એટલે તે આવશે એટલે આ તું ઉપર ચેકો મારી દે, ખૂબ દોડ્યું. સસલું ઝડપથી દોડ્યું કે કૂતરું તેને પકડી શક્યું નહીં. તેને આવશે તો તેના ઉપર જકો, તેને પકડી શક્યું નહીં. છેવટે હાફીને કૂતરું બેસી ગયું. એક શિકારી આ બધું જોઈ રહેલો, તેણે કૂતરાને પૂછ્યું, એટલે તેણે કૂતરાને પૂછ્યું, તેને નહીં આવ્યું, તેણે કૂતરાને પૂછ્યું, કેમ તું આટલું સસલું પકડી ના શક્યો. અહીંયા હું નહીં આવે તે ચેકો, તું આટલું સસલું પકડી ના શક્યો. કૂતરું કહે, હું મારવા માટે દોડતો હતો. હું મારવા માટે એટલે અહીંયા તે તું છે એના પર ચેકો, હું મારવા માટે દોડતો હતો. તે બચવા માટે દોડતું હતું, એટલે અહીંયા હું ઉપર ચેકો મારી દેવાનો છે. પછી શબ્દ આપણે જોતા જવાનું છે. હવે અહીંયા તેને તેની છે ના પર ચેકો મારો, અહીંયા તેને, અહીંયા તું, તેના, તેને અને અહીંયા તું, હું અને અહીંયા હું છે ત્યાં છે આપણે ચેકો મારવાનો રહેશે. હવે ત્યાં કાઢ હવેથી ગાઓ. ચકાચક ચકરી ફરતી ફરતી બકરી, ખટાખટ વાદળા દડી પડ્યા, વાઘ હસતો ફરતો મીઠાઈ શોધતો કૂતરો, સિંહની ડરતા ડરતા તારા બધા ખરતા. હવે ત્યારબાદ શું કેવું છે તે કહો. હવે લીશું કે ખરબચું, હવે ચોપડીનું ખૂટું છે એ કેવું છે, તો કે આવી રીતના છે. હું એ લખું છું, તમારે જે રીતના જગ્યા હોય તે તમારે લખવાનું છે. હવે પેલા આપણને લીશું કીધું છે, તો કે નવી મોટું પાનું હોય ને લીસું હોય, નવી નોટનું પાનું એ લીસામાં આવશે. પછી તમારા ગાલ એ પણ દિશા, અને એ મમ્મીના ગાલ એ પણ દિશામાં આવશે. પછી ખડબચડું શું છે, તો કે ચોપડીનું કૂટું. ચોપડીનું જે કૂટું છે એ ખડબચડામાં, અને આ બંને છે ત્રણે વસ્તુ, નવી નોટનું પાનું લીસું, તમારા ગાલ લીસા, મમ્મીના ગાલ પર લીસા છે. તો આ ત્રણ વસ્તુ છે, મમ્મીના ગાલ, તમારા ગાલ અને નવી નોટનું પાનું, આ લીસામાં આવશે. અને ખડબચડું નવી ચોપડીનું કૂટું હોય ને એ ખડબચડું હોય. હવે એ કીધું છે પોચું અને કઠણ, તો કે પોચું શું છે, તો કે પાકું પપૈયું. પાકું પપૈયું છે એ કેવું છે, પોચું છે. પછી તમારા ગાલ કેવા છે, એ પણ પોચા છે. પછી પાકું પપૈયું કેવું હોય, કઠણ હોય, તો અહીંયા કઠણ. પછી કીધું છે હથેળી આપણી કેવી હોય, એ પણ કઠણ હોય. ગાલ કરતા તો આપણી હથેળી છે એ હાડકા હોય, એટલે એકદમ કઠણ હોય. ત્યારબાદ છે સુગંધ અને દુર્ગંધ. હવે એક ફાળ કેવું છે, એક ગંધ આવી દુર્ગંધ રાખવાનું છે, તો અહીંયા આવશે એક ફાળ. પછી બીજું છે ધોયા વગરના વાળ, એ પણ કેવા છે, તો કે દુર્ગંધ વાળા છે. હવે ધોયેલા વાળ છે એ સુગંધ આપનારા છે, તો અહીંયા આવશે ધોયેલા વાળ. અને બીજું આવશે દાળ, દાળમાંથી પણ શું આવે, સુગંધ. તો અહીંયા સુગંધમાં આવશે ધોયેલા વાળ અને દાળ, દાળમાં પણ સુગંધ આવે અને ધોયેલા વાળમાં પણ સુગંધ આવે. અને દુર્ગંધ કોને કીધી છે, તો કે એક વાળ હોય એમાં દુર્ગંધ આવતી હોય.
છે નવી નોટ એના ઉપર લખી નાખો લીસું પછી તમારા ગાલ કેવા છે લીસા છે પછી તમારા મમ્મીના ગાલ પણ લીસા છે પછી પોચો અને કરપણ હવે આ રીતના તમારે